હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં આપનું સ્વાગત છે। આજે હું મગની દાળના દાળવડા બનાવવાની છું। આ ફોતરાવાળી દાળ છે અને આને દાળ પણ ન કહેવાય, કારણ કે આ મગ મેં દાળ બનાવીએ પછી એમાંથી નીકળેલો ભૂક્કો છે એ લીધો છે। એને પાણી રેડી અને બરાબર સાફ કરી લેવાનો છે। એને હાથેથી મસળી અને ધોઈ લેવાની છે, વધારે પાણી એડ કરી અને 2-3 વાર। તો તમે જોઈ શકો છો કે એકદમ સફેદ સફેદ પાણી થઈ ગયું છે। એ રીતે 2-3 વાર ધોઈએ ત્યારે આ દાળ ચોખ્ખી થઈ જશે। હવે એ દાળમાં પાણી રેડી અને એને 2-3 કલાક સુધી પલાળી રાખવાનું છે। તો મેં આને બપોરે પલાળી લીધી છે અને મારે સાંજે દાળવડા બનાવવાના છે। તો હવે એને ઢાંકીને મૂકી દઈશું। એને ડીપ થાય આખી પૂરી દાળ ત્યાં સુધી પાણી રેડી દેવાનું, એટલે સરસ મજાનું 2-3 કલાક પછી આખું બાઉલ ભરાઈ જશે। તો તમે જોઈ શકો છો કે મેં પાણી નિતારી લીધું છે અને મારી દાળ એકદમ સરસ મજાની ફૂલી અને થોડી સોફ્ટ થઈ ગઈ છે। હવે એને આપણે મિક્સર જારમાં નાખી દઈશું। થોડી થોડી એકસાથે નાખવાની નથી, કારણ કે વધારે ક્વોન્ટિટીમાં છે, તો થોડી થોડી લઈ અને એને આપણે ક્રશ કરી લઈશું। તો બધી જ દાળ આવી રીતે ક્રશ કરી લેવાની છે। તો તમે જોઈ શકો છો કે સરસ રીતે મેં દાળને ક્રશ કરી લીધી છે અને એને હવે એક જ દિશામાં ફેંટવાની છે। થોડીક વાર માટે એને ફેંટવાની છે તો સરસ એક રસ થઈ જાય। તો જો ફેંટ્યા પછી એનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે। ફોતરાવાળી દાળ છે એટલે કલર થોડો ગ્રીન પડતો આવ્યો છે। હવે એને ફેંટ્યા પછી એક કટોરીમાં પાણી લેવાનું છે અને એ પાણીમાં થોડુંક આ ખીરું જે છે આપણું એને નાખવાનું છે। એ વ્યવસ્થિત રીતે પીગળે નહીં એવું હોય એટલે આપણું ખીરું તૈયાર થઈ ગયું છે એવું સમજવું। એમાં મેં સમારેલી ડુંગળી નાખી છે, સમારેલા ધાણા નાખ્યા છે અને એમાં વરિયાળી એને પણ મેં નાખી છે। વરિયાળીનો સ્વાદ એકદમ અલગ આવે છે। તો એ બધું નાખ્યા બાદ હવે મેં મરચાં અને ધાણાને બધું ઓખલીમાં કૂટી દીધું છે, સૂકા ધાણા। થોડોક અજમો નાખી દઈશું એના પહેલાં। તો આવી રીતે મેં એને ઓખલીમાં એટલે કે ખાયણી દસ્તામાં ખાડી દીધું છે। આમાં મેં સૂકા ધાણા લીધા છે, લીલા મરચાં છે, લસણ છે, આદું છે અને મીઠો લીમડો એને પણ મેં ઝીણો પત્તા કરી અને એને પણ વાટી દીધું છે। તો આ બધો જ મસાલો આપણે એમાં ભેગો નાખી દેવાનો છે। ત્યારબાદ મેં થોડા સફેદ તલ લીધા છે, એને પણ હું નાખી દઈશ। ચપટી હિંગ નાખીશું, ત્યારબાદ ગરમ મસાલો થોડો અને ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે મેં મીઠું ઓલરેડી મરચું વાટતી વખતે એમાં પણ નાખેલું છે, કારણ કે બીજ છે એ મીઠાના કારણે વ્યવસ્થિત રીતે વટાઈ જાય એટલા માટે। અને સૂકું મરચું પણ થોડું નાખીશું, કારણ કે વધારે લીલા મરચાં લીધા નથી। અને ચપટી હળદર નાખીશું એટલે કલર થોડો ચેન્જ થાય। તો આ બધા જ મસાલાને આપણે એકદમ મિક્સ કરી લઈશું સરસ રીતે, ધીમે ધીમે એને ફેરવતા જવાનું છે અને મિક્સ કરી લેવાનું છે। તો આપણો મસાલો આવી રીતે સરસ રીતે મિક્સ થઈ ગયો છે। તો ખીરું આપણું તૈયાર થઈ ગયું છે। હળદરના કારણે કલર ચેન્જ થઈ ગયો છે। એમાં થોડોક ટાટા સોડા એટલે કે ખારો નાખીશું અને એને ફેંટી લઈશું। ફેંટી લીધા બાદ હવે મેં કઢાઈ ગરમ કરવા તેલ મૂકી દીધું છે। તો તેલ પણ ગરમ થઈ ગયું છે। એમાંથી હું 3-4 ચમચી જેટલું તેલ આ ખીરામાં નાખીશ ગરમ થયેલું। તો એનાથી આપણા દાળવડા છે એકદમ સોફ્ટ બનશે, પોચા બનશે। તો હવે મેં આ તેલ નાખ્યા પછી એને મિક્સ કરી લીધું। હવે ચમચીને બાજુ પર મૂકી અને હાથેથી સરસ મજાના ભજીયા મૂકીએ એવી રીતે આપણે આ દાળવડાને કઢાઈમાં મૂકીશું। એક એક કરીને જ્યાં સુધી જગ્યા રહે ત્યાં સુધી આપણે
કઢાઈમાં આ ભજીયા મૂકતા જવાના છે, દાળવડા મૂકતા જવાના છે. તો તેલ એકદમ ગરમ થઈ ગયેલું હોવું જોઈએ, નહીંતર નીચેથી ચોંટી જશે. અને મૂકી દીધા પછી તરત ને તરત એને ફેરવવાનો પ્રયત્ન કરવાનો નહીં, કારણ કે પહેલાં જે પહેલી વાર આપણે જ્યારે ભજીયા મૂકીએ છીએ ત્યારે તેલ એટલું બધું ગરમ હોતું નથી, એટલે નીચે ચોંટી જાય છે. તો એને તાવેતા વડે થોડું ધીમે ધીમે ઉખાડી લેવાના. ત્યારબાદ બીજા રાઉન્ડમાં એ ચોંટશે નહીં. આપણા સરસ મજાના દાળવડા તૈયાર થઈ ગયા છે. હળદરના લીધે એનો કલર પણ સરસ આવી ગયો છે. તો આવી જ રીતે બીજું જે ખીરું બચ્યું છે એના પણ ભજીયા કરી લઈશું. તો એ પણ આપણા સરસ મજાના તૈયાર થઈ ગયા છે. હવે આ બીજા રાઉન્ડમાં છે તો એ નીચે ચોંટશે નહીં. પહેલાં રાઉન્ડમાં મારે થોડા ભજીયા નીચે ચોંટ્યા હતા, તો એને મેં તાવેતા વડે ઉખાડી લીધા. તો આવી જ રીતે બધા જ દાળવડા આપણે બનાવી લેવાના અને એને સરસ રીતે સર્વ કરવાના. તો તમે જોઈ શકો છો કે આપણા દાળવડા સરસ રીતે રેડી થઈ ગયા છે અને અલગ અલગ કલર થોડો દેખાઈ રહ્યો છે. એક પહેલો રાઉન્ડ હતો એમાં થોડીક વાર વધારે રહી ગયા, તો એનો કલર થોડો રતાશ પડતો થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે આપણા એકદમ અંદરથી પણ દાળવડા ચડી ગયા છે અને એનો ટેસ્ટ પણ એકદમ સરસ છે. તો આને આપણે હવે સર્વિંગ ડિશમાં લઈ અને સર્વ કરીશું. બાળકો મજાથી ખાશે અને ચટણી સાથે, સોસ સાથે અથવા તો ચા સાથે પણ ખાઈ શકાય. તમે પણ આવા દાળવડા બનાવવાનો પ્રયત્ન કરજો અને કેવા બન્યા એ મને કમેન્ટમાં જણાવજો. અને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો.